નમસ્તે બાળકો, કેમ છો? મજામાં? મારું નામ ચુડાસમા રાધિકા, એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં તમારું સ્વાગત કરું છું. હું તમારા પહેલા ધોરણના બધા સબ્જેક્ટ લઉં છું, જેમાંથી આજના વિડીયોમાં આપણે ઇંગ્લિશ સબ્જેક્ટમાં ભણવાનું છે. જુઓ બાળકો, આપણી પહેલા ધોરણની ઇંગ્લિશ પ્રાઇમર, જેમાં આપણે ચેપ્ટર 1 જે હતું પેટર્ન રાઇટિંગ, તે આપણે આગળ શીખી ગયા હતા. પેટર્ન રાઇટિંગ બરાબર. તો હવે આજે આપણે ચેપ્ટર 2 પહોંચ્યા છીએ. ચેપ્ટર 2 છે તેમાં શું છે જુઓ. આજે આપણે બધાએ ચેપ્ટર 2 ભણવાનું છે, જેમાં છે કેપિટલ લેટર્સ. એટલે કે કેપિટલ લેટર્સ એટલે આપણે જેને પહેલી એબીસીડી કહીએ છીએ. તો આજે આપણે પહેલી એબીસીડી શીખવાની છે. તેમાં પહેલાં આપણે એથી શરૂઆત કરીશું. પહેલાં સૂચના વાંચી લઈએ. ચિત્ર પૂર્ણ કરી તેમાં રંગ પૂરો, રેખાંતિક મૂળાક્ષરો ઘૂંટીને એથી ઝેડ લખો. આપણે પહેલી એબીસીડીમાં એ ટુ ઝેડમાં પહેલું એ, હવે એ છે તેને આપણે પહેલાં તો ધ્યાનથી જુઓ. એ છે તે લખવાની શરૂઆત કઈ રીતે કરવાની? તો આપણને 1 2 3 દેખાય છે તમને? તો તે પ્રમાણે લખવાનું છે. કઈ રીતે? પહેલાં આપણે આ લાઈન બનાવવાની, 1 અહીંયા સુધીની, ત્યાર પછી 2 અહીંયા સુધીની, અને 3માં વચ્ચે આડો લીટો કરવાનો છે, ત્યારે આપણો કમ્પ્લીટ એ વ્યવસ્થિત રીતે બનશે. પછી આ ચિત્ર દેખાય છે તમને? શેનું ચિત્ર છે? સફરજન. હવે સફરજન, જેને શું કહેવાય ઇંગ્લિશમાં? એપલ, APPLE, એપલ એટલે સફરજન, જે સ્પેલિંગ છે તે એ થી શરૂ થતો સ્પેલિંગ છે. એ ફોર એપલ. હવે એ બનાવવાનો છે, તો અહીં આપણે એ કઈ રીતે બનાવીશું? આ નંબર પ્રમાણે. તો પહેલાં આપણને 1 1 અહીંયાથી અહીંયા સુધી 1 કીધું છે. તો આપણે ચલો પહેલાં શરૂઆત કરીએ. 1, ત્યાર પછી 2માં નીચેની તરફ 2 અને 3માં લીટો. આ આપણો એ બની ગયો. હવે તમારે શું કરવાનું છે? મારી સાથે બોલવાનું છે. એ ફોર એપલ, એ ફોર એપલ. હું બોલું ત્યાર પછી બોલવાનું છે, બરાબર? એ ફોર એપલ, એ ફોર એપલ. હવે જુઓ, આ જે એપલનું જે તમને ટપકા ટપકાવાળું ચિત્ર દેખાય છે, તે ટપકા પૂર્ણ કરી તમારે લોકોને હોમવર્કમાં ટપકા પૂર્ણ કરવાના છે, જેમાંથી પહેલું છે તે હું તમને કહું છું. એપલ ભાવે છે તમને બધાને? કેવા રંગનું હોય? લાલ રંગનું, બરાબર ને? હવે આ આપણું એપલ બની ગયું. ટપકા જોડી લીધા પછી તમારે શું કરવાનું છે? તેમાં સરસ મજાનો રંગ પૂરવાનો છે. રંગ પૂરાઈ જાય ત્યારબાદ આ આપણે નીચે લાઈન છે તે બનાવવાની છે, જેમાં આપણે એ બનાવવાની છે. એ કઈ રીતે બનાવવાનું છે તે જોઈએ. તો અહીં આપણને કેટલી લાઈન આપી છે? 1 2 3, એટલે કે લાઈનો 4 છે. 1 2 3 4, પણ આમાં જે નીચે વચ્ચે જગ્યા છે તે છે 3. તો હવે એમાં જોઈએ આપણે 4 લાઈનની જે લાઈન છે તેમાં એ કઈ રીતે લખવો. તો પહેલાં 1 અને 2, આ જે 1 2 3 આ બ્લુ લીટી જે દેખાય છે, 2 એ અને આ ઉપરની રેડ લીટી એટલે કે લાલ લીટી અને આ 2 બ્લુ, તે બંનેમાં આવી જાય તે રીતે એ બનાવવાનો છે. તો તેમાં અહીં તમને ટપકા આપેલા છે તે પહેલાં આપણે પૂર્ણ કરીએ. જ્યારે તમે લખો ત્યારે સાથે બોલવાનું છે. એ ફોર એપલ. અને આ સ્ટેપ યાદ રાખવાનું છે. 1માં 1, પછી 2 અને 3,
ત્યારે આપણો એ કમ્પ્લીટ થશે. એ ફોર એપલ. હું બોલું પછી તમારે બોલવાનો છે, ઓકે? એ ફોર એપલ, એ ફોર એપલ, એ ફોર એપલ, એ ફોર એપલ. હવે અહીં આપણે એ ફોર એપલ બની ગયા છે. બાકીની આ જે ત્રણ લાઈનો જે છે, ત્રણ વાર તમારે લખવાની છે. જેમાં પહેલું આપણે ફરી વાર અહીંયા કરીએ, એક લાઈન આ લાલ અને ત્યાર પછી આ બે બ્લુ લાઈન આપણે લેવાની છે. વન ટુ અને એ વચ્ચે થ્રી. એ ફોર એપલ, વન ટુ અને થ્રી. એ ફોર એપલ. જ્યારે પણ તમે લખો ત્યારે સાથે બોલતું જવાનું છે, એટલે આપણને ઝડપથી યાદ રહી જાય, બરાબર? તો અહીંયા આપણો એ છે તે, બાકી તમારે અહીંયા લાઈન સર નીચે જ લખવાનું છે, ઓકે? આ બીજી લાઈન થશે, ત્યાર પછી અહીંયા ત્રીજી અને અહીંયા ચોથી, એટલે ટોટલ ચાર લાઈનો થશે. હવે આ જ રીતે આપણે બધા એ ટુ ઝેડ છે તેમાં આ જ રીતે કરવાનું છે. તો તેને આપણે સમજીએ આગળ. તો એ તો આપણો કમ્પ્લીટ થઈ ગયો. હવે આગળ જઈએ બી તરફ. તો બી છે, બી કઈ રીતે લખાય? અહીંયા આપણે લખીશું, અહીંયા વન છે તેમાં વન, અહીંયા વન, ત્યાર પછી ટુમાં અહીંયા સુધી ટુ, ત્યાર પછી થ્રી અહીંયા સુધી, ઓકે? આ રીતે આપણો બી પૂરો થશે. હવે આ ચિત્ર શેનું દેખાય છે? બોલ. બી ફોર બોલ, બી એ ડબલ એલ, બોલ. બોલ એટલે આપણે જે તમે બોલથી રમો છો ને મેદાનમાં, તે બોલ, જેને આપણે દડો એવું પણ કહી શકીએ છીએ. તો હવે આપણે પહેલી લાઈન જોઈ લઈએ કે બી કઈ રીતે બનાવવો. તો આ પહેલી લાલ લાઈન અને ત્યાર પછી આ જે બે બ્લુ લાઈન છે, તે ત્રણ લાઈન આવી જાય તે રીતે આપણે બી બનાવીશું. વન ટુ થ્રી. બી ફોર બોલ, વન ટુ થ્રી. બી ફોર બોલ. હવે તમારે શું કરવાનું છે? લખતું જવાનું છે અને બોલતું જવાનું છે. તે રીતે પહેલી લાઈન ટપકા પૂરું કરવાની છે, ટપકા જોડીને ત્યાર પછી અહીંયા નવી લાઈનો બનાવવાની છે. એ ખાસ યાદ રાખજો કે લખો ત્યારે તમારે બોલતું જવાનું છે. સી. સી ફોર કેટ. કેટ એટલે બિલાડી. બિલાડી આપણે બધાએ જોઈ છે, જોઈ છે ને બધાએ? તો હવે સી છે, સી ફોર કેટ. કેટ એટલે બિલાડી. તો સી છે તે કઈ રીતે લખવાનો? વન પૂરું આ રીતે વર્તુળ બનાવવાનું છે, જેમાં આટલી જગ્યા હોય તે રીતે. તો ચાલો પહેલા આપણે શરૂ કરીએ. સી કઈ રીતે બનાવવો? અહીંયાથી લઈ અને અહીંયા સુધી વન, ઓકે? તમારે શું કરવાનું છે? અહીંયા ટપકા જોડી અને સરસ મજાની બિલાડીનું ચિત્ર બનાવવાનું છે, ત્યાર પછી તેમાં રંગ પૂરવાનો છે. અને આ જે ટપકાવાળી લાઈનો છે તે પણ કરવાની છે. સી ફોર કેટ, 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 સી ફોર કેટ. હવે અહીંયા આપણે ટપકા જોડ્યા, ત્યાર પછી બાકીની તમારે લાઈન જાતે હોમવર્કમાં બનાવવાની છે. ત્યાર પછી છે ડી. ડી ફોર ડોગ. ડોગ એટલે કૂતરો. ડી કઈ રીતે લખવાનું? આ વન, ત્યાર પછી ટુમાં આ રીતે લાઈન આવશે, ટુ, ઓકે? હવે પછી આ જે ડીવાળી લાઈન છે તે તમારે ઘૂંટવાની છે અને બીજી લાઈનો બનાવવાની છે. તો પહેલાં આપણે ડીવાળી લાઈન ઘૂંટી નાખીએ. લખો ત્યારે બોલવાનું છે. ડી ફોર ડોગ.
डी फोर डॉग, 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 डी फोर डॉग। હવે ડોગનું ચિત્ર પૂર્ણ કરી તમારે રંગ પૂરવાનો છે, ત્યાર પછી નીચે ડી બનાવવાનો છે। ડીમાં પણ પહેલી લાલ જે લાઈન છે તે લેવાની છે અને બે બ્લુ લાઈન, એટલે કે આ ત્રણ લાઈન આવી જાય તે રીતે આપણે ડી બનાવવાનો છે। ડી પછી ઈ। હવે જુઓ ઈ છે અને અહીંયા ચિત્ર શેનું દેખાય છે આપણને? એગ, ઈ ડબલ જી એગ, એગ એટલે ઈંડું। તો ઈનો સ્પેલિંગ, એગનો સ્પેલિંગ છે તે ઈથી શરૂ થાય છે। હવે ઈ બનાવવાનો કઈ રીતે? વન, અહીંયા પહેલાં વન લઈએ આપણે, વન, ત્યાર પછી ટુ, ટુ, ત્યાર પછી થ્રી, થ્રી અને ફોર, ફોર। તો કઈ રીતે થયું? વન ટુ થ્રી ફોર, બરાબર આ રીતે। તો આપણે બધી લાઈનો પહેલાં કમ્પ્લીટ કરીએ। ઈ, ઈ ફોર એગ, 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 ઈ, ઈ ફોર એગ। હવે બાકીની લાઈનો તમારે બનાવવાની છે, ત્રણ લીટીઓ આવે તે રીતે, અને આમાં ચિત્ર પૂર્ણ કરીને રંગ પૂરવાનું છે। હવે આગળ જઈએ। એફ, એફ ચિત્ર શેનું છે? પંખો। એફ ફોર ફેન, એફ એ એન, ફેન એટલે પંખો। એફ કઈ રીતે બનાવવાનો? અહીંયા વન, ત્યાર પછી ટુ, ત્યાર પછી થ્રી, બરાબર। ફેન એટલે પંખો, એફ ફોર ફેન। હવે વન ટુ થ્રી કઈ રીતે બનાવવાની? વન ટુ થ્રી, એફ, એફ ફોર ફેન, વન ટુ થ્રી, એફ ફોર ફેન, વન ટુ થ્રી, એફ ફોર ફેન। આમાં પણ ત્રણ લીટી જ છે, વન ટુ થ્રી, એફ ફોર ફેન, વન ટુ થ્રી, એફ ફોર ફેન, વન ટુ થ્રી, એફ ફોર ફેન, વન ટુ થ્રી, એફ ફોર ફેન। ત્યાર પછી એફ પછી આ ચિત્ર તમારે બધામાં પૂર્ણ કરી અને રંગ પૂરવાના જ છે, બરાબર। જી ફોર ગન, ગન એટલે બંદૂક। હવે જી કઈ રીતે બનાવવાનો છે? વન પછી ટુ અને થ્રી। તો ચાલો અહીંયા આપણે બનાવીએ। વન અહીંયા સુધી છે, બરાબર, તો આપણે પહેલાં વન કરીશું। વન છે અહીંયા સુધી, વન, ત્યાર પછી ટુ અહીંયા સુધી, બરાબર, આ ટુ અને આ થ્રી, થ્રી, આપણો જી કમ્પ્લીટ થઈ ગયો। તો અહીંયા આપણે એ રીતે બનાવીએ, વન ટુ થ્રી, જી, જી ફોર ગન, ગન એટલે બંદૂક। વન ટુ થ્રી, જી ફોર ગન, ગન એટલે બંદૂક। જ્યારે લખો ત્યારે આ રીતે બોલવાનું છે, વન ટુ થ્રી, જી, જી ફોર ગન, ગન એટલે બંદૂક। વન ટુ થ્રી, જી, જી ફોર ગન, ગન એટલે બંદૂક। તો આ રીતે પણ આગળ તમારે ટપકા અહીંયા જોડીને જી પૂરો કરવાનો છે, ત્યાર પછી તેમાં ચિત્ર ટપકા જોડી પૂર્ણ કરી અને સરસ મજાનો રંગ પૂરવાનો છે। જી પછી છે એચ, એચ અહીંયા ચિત્ર શેનું છે? મરઘીનું। એચ ફોર હેન, એચ ઈ એન, હેન એટલે મરઘી, મરઘી જોઈ છે ને બધાએ? તો હવે આપણે એચ જોઈએ કે લખવાનો કઈ રીતે, વન પછી ટુ અને થ્રી,
तो चलो अहीं करीशुं आपणे वन टू अने थ्री, एज आपणो कम्प्लीट आ रीते थशे। ત્યાર પછી તમારે લોકોને ચિત્ર પૂર્ણ કરીને રંગ પૂરવાનો છે। હવે એચ કઈ રીતે બનાવવાનો, વન ટુ અને થ્રી આ થ્રી લાઇનમાં આવે તે રીતે। તો ચાલો આપણે એચ લખીએ, વન ટુ થ્રી, એચ ઈ એન, હેન એટલે મરઘી, વન ટુ થ્રી, એચ ફોર હેન, હેન એટલે મરઘી, વન ટુ થ્રી, એચ ફોર હેન, હેન એટલે મરઘી, વન ટુ સોરી થ્રી, ઓકે, એચ ફોર હેન, હેન એટલે મરઘી। હવે તમારે લોકોને એથી એચ, એચ સુધીના જે સ્પેલિંગ છે તે મૂળાક્ષરો વ્યવસ્થિત રીતે લખવાના છે, અને બધાની વચ્ચે આપણને એક એક ચિત્ર આપેલું જ છે, તે બધા ચિત્રોને ટપકા પૂર્ણ કરી અને રંગ પૂરવાનો છે। અને બધા તમારે એ થી એચ સુધીના જે છે તે બધા જે એબીસીડીના આલ્ફાબેટ છે તે બધા તમારે સરસ મજાના અક્ષર તમારી નોટબુકમાં લખી અને મોઢે પણ કરવાના છે, અને તમારી પુસ્તકમાં પણ પૂરવાનું છે।